जगदंबा तमे जो गणी जन जपिए तमारा जाप पण अखांड तमारा दीवड़ा बोले अरे रे माड़ी परगट आपो यार अखंड तुम्हारा दीवड़ा बोले अरे माड़ी पर घटया पोया एक दिवसनी वात छे राजा महाराजानी वात चंदन नगरीनी मालपा राजा राज करे संजन राजा परदुखनी राजा अने ईश्वरे एवी शक्ति आपेली महान परमात्माना भक्त मेळागरी राणी एम कहेवाय छे आत्मा देहनो एक खोलिया अलग राजमा कोई टूटो नहीं री ये सुख संपत्ति ने साज दी पर जा हिलोड़ा किलोड़ा री राजमा कोई दुखी नहीं री अरे हमारा दिगा धनी री पर जा कोई दुखी नहीं। एक दिवसनी बात पूनमनो चंद्रमा खીલી રહ્યો છે राजा અને રાણી બેઠા રાતનો 12-1 વાગ્યાનો સમય થયો રાજા સંગણ વાત કરે મેળાગરીને હે રાણી આપણી જગદંબા માએ આપણને કોઈ વસ્તુનો છૂટો નથી પણ આપણને એક વાતના હોશિયાળા રાખ્યા કારણ કે આપણી પ્રજા છે આપણને ખોટું મનાવતી નથી કારણ કે આપણે હવાશેર માટી નથી મેળાગરી રાણી પણ વાત કરે છે રાજા વાત બરોબર છે પણ હવે કરવું કેમ આપણું દુઃખ કોણ ભાંગે રાજા સંજણ મેળાગરી રાણીને વાત કરે છે હે રાણી મારા પૈણમાં પ્રાણ હશે ત્યાં સુધી હું માની ભક્તિ કરું અને હું અઘોર જંગલમાં જઉં તપ માટે મારી જો મને વચન આપશે અને આપણી હવાશેર માટીની ખોટ ભાંગશે તો હું પાછો આવીશ ન કરે હે રાણી मारे सेलू का राम राम से एम करी राजा संजन हाली निकले छे राजा सजन यगोर जंगल मा जाज री ये यगोर वन मा जाज राजा सजन जब कठिन तप याद रे री ये जगदंबा मानू मंदिर माना मंदिर मा जई राजा युवा रे अरे हमारी जगदंबा मारी पोतानो प्राण त्याग करवा ये मंदिर मा सेवा करे पानी जेने यगराज करी अना पानी मुकी दीदारी एक जेने मानु सुमरण हे मां मारो तोय तमे अने तारो तोय तमे मां माराथी आ जगतનું દુઃખ સહન થાતું નથી 8-8 દિવસ 10-10 દિવસની વાણા વહી ગયા જગદંબા માને ખબર પડી દે ઓહો જીતવા કદાચ આ રાજા મારા મંદિરમાં મરશે તો મને ખોટ મળશે અને જગતમાં મને કોઈ માનશે નહીં सियण नु रूप लीधु माता ये री ये सियण नु रूप लई जवा मंदिर आवे वाय वाय मारो दिगो धनी री माताजी सियण नु रूप लई मंदिरना दरवाजा આગળ આવીને ઉભા રહ્યા રાજા સંજણ આમ ભાળે ઓહો માડી આ તો તમારું અસવાર છે હે માં તમારે જો
કઈ કરતા તમારી ઈચ્છા પૂર્ણ થતી હોય તો મારી તમારે અંદર ગરવું ઈ કરતા હું તમારા આગળ આવું કે છે અને મારી માટીનો તમે ભરત કરો માં. રાજા સંજણ ઊભા થઈ સિંહણ ઊભી હતી નાક અને આગળ જઈને લાકડી ઘણે પડી ગઈ. જગદંબા માં અસલી રૂપ માથે આવે રી રી એ મારા રાજા સજણ રી રી મારા દીકરા રી માગ માગ મારા રાજા સજણ એ માગ્યું ને રી રાજા સંજણ કે અરે મારી મારે દુઃખ છે થોડું તમારે અજાણ્યું છે અને હે માં મારાથી સંસારના મેણા સહન થતા નથી માં. મારે કેમ કરવું? મારે હવાશેર માટીની ખોટ છે. સુખ સંપત્તિને સાહેબી મારી પ્રજા દુઃખ સુખી છે પણ રાજમાં આટલી ખોટ છે માં. માં જગદંબા વિચાર કરી હે બેટા માંગતા વિચાર કરજે કારણ કે મને ખબર છે તારે હવાશેર માટીની ખોટ છે પણ તારે હવાશેર માટી થશે પણ હે રાજા સંજણ તારા માથે બેટા એક ઝાડ નહીં ઉગે આવું માથે સંકટ આવશે. હે દીકરા તું માની જા. રાજા સજણ વાત કરે મારી માં જગદંબા રી રી એ મારા હાડકા આયા પડે તો મને ગટી સરી રી મારા હાડકા આયા હો મુરી રી કે તમારા મંદિર ના હમે રી અમારાથી દુઃખ સહન થતું નથી વાંજિયા મેણારી અરે મારી માં જગદંબારી જગદંબામાં વિચાર કરી વાત કરે મારા રાજા સજણ સાંભળ મારી વાત રે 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 અરે મારા રાજા સજણ હે બેટા મારી વાત સાંભળ. જાત અને નામાધારી સાયર અને નીર બે દીકરા આપ પણ હે બેટા જ્યારે 12 વર્ષનો સાયર થશે તારે તારા માથે દુઃખ આપશે તારા માથે માણસો જગત જોવા મળશે આવું ભયંકર દુઃખ પડશે હે બેટા પણ મને યાદ કરજે જ્યારે મોળો સમય મોળો વખત આવશે તારે હું નક્કી મારી વસ્તીની રક્ષા કરીશ અને હું નક્કી આવીશ. હે બેટા મોળા સમયે મને યાદ કરજે. માતાજી વચન આપે રાજા પોતાની નગરીમાં આવે. માતાજી વચન આપેલા રી એ રાજા સજણ ને માતાએ કીધેલું મારા દીકરા રી તારા માથે દુઃખ નું ઝાડ નહીં ઉગે મારા સજણ રાજા તારા માથે દુઃખ પડશે રી એ મારાથી જોયું જશે નહીં રી અરે મારા રાજા સજણ રી રાજા સજણ પોતાની નગરીમાં આવે પોતાની રાણીને વાત કરે છે હે રાણી મિળાગરી આપણી માતાએ મને વચન આપ્યું કારણ કે મેં બહુ તપ કર્યો માતાએ ઘણું ના પાડતા હતા પણ તે છતાંય મારાથી આપણું મેણું સહન થયું નહીં મેં બધી વાતની હા પાડી પણ હે રાણી માતાએ વચન આપ્યું 12 વર્ષે પછી આપણા માથે દુઃખ પડશે. રાણી કે ભલે સ્વામીનાથ પણ આપણું વાંજ્યા મેણું તો ભાંગશે. હા જરૂર મારી માં ભાંગશે. રજવાડામાં ખબર પડશે વસ્તીને બધી હિલોળ કિલોળ થાય તો હો આપણા રાજાને માતાએ વચન આપ્યું અને આપણા રાજાનું વાંજ્યા મેણું ભાંગશે કે છે. બજારે રી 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 એ નગારા નો બચું વાગે હા કરું પતા હા વેસાય રાજમારી આંગણે આંગણે તોરણ બધાય હિલોળ કિલોળ રાજમાં હવાસર માટીની ખોટ મટાડી છે રી
કહેવાય છે સતીના શબ્દો જાય નહીં 9 મહિના થયા એટલે નામાધારી શાયર આપે છે બીજો સમય પૂરો થાય છે એટલે નીર આપે છે 2 દીકરા થાય છે સમયને જાતા વાર લાગે નહીં એ સતીના શબ્દ જાય નહીં 12 વર્ષનો સમય પૂરો થાય 12 વર્ષનો શાયર થાય રી માતાના વચન યાદ આવ્યા 12 વર્ષનો સમય પૂરો થાય એ મોળો સમય આવવાની તૈયારી થઈ ફૂલની પથારીમાં હુનારા જેને હજારો માણસો ખમા ખમા રાજા તમને જાજી ખમા આવો પરદુખણી રાજા શનિદેવ પોતાના સોપડા સંભાળે એ શનિદેવ સોપડા સંભાળે ચંદન નગરીમાં સજણ રાજા મેળાગરી રાણી અને શાયરને નીર જ્યાં એમનું જ્યાં પાનું આવ્યું શનિદેવ પણ વિચારમાં પડી ગયા ઓહો જીતવા આમનો સમય પૂરો થઈ ગયો અને હવે મારે પડવું જોઈશે કારણ કે શનિદેવનો એવો નિયમ છે માણસને તો નડે પણ દેવને હોતે નડે છે નિયમ એવું છે કે એમને જે આધાર આપે એમને પણ નડે આવો જેનો નિયમ પણ શનિદેવનો વિચાર થયો જીતવા આવો મહાન પુરુષ અને આવો રાજા કારણ કે જેની કંકુ રોખી કાયા શાયરને નીર 2 દીકરા મેળાગરી રાણી કદાચ આટલું બધું દુઃખ નહીં સહન કરી શકે પોતાના દૂતને મોકલે છે હે દૂત જા રાજા સજણને કહેજે કે મારે પડવાનો સમય આવ્યો છે હે રાજા માટે અડધો અત્યારે પડવું અને અડધો પછી પડીશ શનિદેવનો દૂત આવીને ઉભો રે એ મારા રાજા સજણા એ મારા રાજા સજણા બાપ હું તો સૌ જાગત રાજા સજણને તો બધી ખબર હતી સમય પૂરો થઈ ગયો મારી માનું વચન જાય ને હું જાગું છું તો સાંભળો મારી વાત હે રાજા હું શનિદેવનો દૂત છું અને હવે તમારો સમય પૂરો થઈ ગયો તો માટે મારા રાજાએ મને મોકલ્યો છે માટે અડધો અત્યારે પડવું અને અડધો પછી પડશે હે રાજા કારણ કે તમે દુઃખ નહીં સહન કરો શનિદેવને જઈને એટલું કહેજો જાઓ તમારે જે પડવો હોય બાપ અત્યારે પડે કારણ કે પછી મારાથી ખમાય ન ખમાય પછી નહીં ખમાય જાઓ તમારા રાજાને કહેજો મારી કબૂલ મંજૂર છે શનિદેવનો દૂત જેવો જાય શનિદેવનો દૂત જેવો જઈને વાત કરે અરે દેવ આ તો આ રાજા કોક હિંમત વાળા જ કે છે તો એમને કોઈ અધૂરી વાત રાખવી નથી આવું કીધું શનિદેવ કે ભલે સવારનો પોર થાય જુઓ સમય બદલી થવાની તૈયારી થાય છે દહકો પૂરો થાય છે તારે કેવું આવરણ આવે છે બીજા રાજાની સડી સડી રાજાની રાજા સદનને માલમ થાય કે મારા હારે યુદ્ધ કરે અને કાં તો રાજપાટ છોડી અને કાં હાલ્યા જાય રાજા સદનને ખબર પડી જાય ઓહો જીતવા શનિદેવની વાત આવી અને મારી જગદંબાની વાત છે બરોબર જીતવા મારાથી લડી થાય નહીં કારણ કે મારા હાથે રાજપાટ એને સુબ્રત જ કરી દઉં કારણ કે અત્યારે મારો સમય મોડો છે મારી નિર્દોષ પ્રજા મરી જશે રી એ મારી નિર્દોષ પ્રજા મરી જશે રાજા મહારાજાના આવા નિયમ હતા પ્રજા માટે થઈ પોતાનું રાજપાટ છોડી અને હાલી નીકળે પ્રજાને જાજા રામ રામ કરી મારી પ્રજા અત્યારે અમારો સમય મોળો છે મારી વસતી એ જીવતા હશું તો પાછા આવીશું ન કર જાજા દ્વાર એમ કહી રાજા સંજણ મેળાગરી શાયરને નીર ગુપ્ત રસ્તો કાઢી અને જેવા હાલી નીકળ્યા
ઘોર જંગલમાં જાય રી રી એ ઘોર જંગલમાં જઈ રી રી રી. જેને દુઃખ વેઠેલું રી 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 રી. જે માણસ ફૂલની પથારીમાં હુંકાતા એના ઠેકાણે પથ્થરના ઓશિકા કરી કૂવાનો સમય આવ્યો. રાજા સજણ જંગલમાં જઈ એ સજણના લાકડા લઈ જવાય આવે રી. સજણના લાકડા લાવી એ મેળા કરીને આપે મેળા કરી વેસવા જાય રી. રાજા સજણ જંગલમાં જઈ લાકડા કાપી અને બીજા રાજમાં જઈ મેળાગરી પોતે વેચવા જાય છે. એના ઉપર અમારો કવિ બહુ સરસ લખે. પણ સદણ પડ્યું મારે શોકમાં સદણ પડ્યું શોકમાં નહીં ધણા મૂલ વેચાય પણ નહીં સજણ નો કોઈ માલ અરે મળે તો મોંઘા થાય મૂલ. એમ મેળાગરી લાકડાનો ભારો વેચી ચારણા સોવાના આવે પહેલાની વાત છે. જે અનાજ પાણી મળ્યું એ લાવી અને જંગલમાં પોતાના પતિ પાસે જઈ અને હે સ્વામી આપણે તો વેઠી શક્યું કારણ કે આ શાયર અને નીર ફૂલ રોકી જેની કાયા છે માટે આ દુઃખ નહીં વેઠી શકે. અન્ન પાણી લાવી શાયર ને નીરને ખવારે છે. વધે ઘટે એ પોતે મેળાગરી ખાય રાજા ખાય. આવો જીવન પસારો કરવાનો. રાજા બોલે હે મેળાગરી હજી તો આપણો સમય હારો શકે છે. મારી મોઘા મુલી રી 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 એ મારી માં જગદંબા મારા બાવડે થી ખસીસ નહીં રી. સમય મોળો આવશે એને પોગાશે તું ખસીસ નહીં રી. મારો ધણી મટીશ નહીં રી. રે મારી માં જગદંબારી. એમ કહેવાય દિવસને જાતા વાર ન લાગે. ગામના પાદરમાં સોદાગર આવી અને ઉતારો નાખ્યો. આમ જ્યાં મેળાગરીને ભાળે આ તો કંકુ રોખી કાયા હતી, રાણી હતી અને મહાસતી જોગમાયાનો જેને અવતાર હતો. સોદાગરની બુદ્ધિ બદલાવી. ઓહો આવી અસત્રી અને આ તો કોઈક રાજમાં શોભે એવી અને આના માથે આવો ભારો. બોલાવી કઠિયારણ તું ક્યાં રહે? હે ભાઈ મારે 2 દીકરા છે અને મારા ધણી છે, જંગલમાં રહેવી છે. ભાઈ હું આ લાકડા વેકી અને જીવન પસારો કરું. તો જા હંમેશા તો 2 ભારા અહીંયા નાખી જાજે અને 8 દીએ એનો હિસાબ તને આપી દેશે. ભલે ભાઈ. 8 દિવસનો વડાળ કરી અને પોતાના ધણી પાસે જઈને વાત કરે સ્વામી આપણે હવે જીવન પસારો થશે કારણ કે આપણને 100 આઠાના મળતા એના બદલે રૂપિયો 2 રૂપિયા મળશે તો આપણે કોઈ જાતનો વાંધો નહીં આવે. 8 દિવસનો સમય પૂરો થાય એ સોદાગરની જેવી બુદ્ધિ બગડી. મેળા કરીને સમજાવે એ મેળા કરીને સમજાવે રે આવી કંકુ રોખી તમારી કાયા અને આ તો તમે મારા હારે હાલો તમને કોઈ જાતનું દુઃખ પડશે નહીં. મેળાગરી બધી વાતને ઓળખી ગઈ. બહુ જીતવા આ મને મૂકશે નહીં. જબરજસ્તી કરી અને પોતાના ડંગામાં લઈ જઈ અને સોદાગર હાલી નીકળે. પણ રાજા સજણ શાયર ને નિર્વાત કરે રી એ વિચાર કરે મેળા કરી યાદી નહીં. રાજા સજણ ઘણો વિચાર કરે. કદાચ આમાંથી કંટાળી જઈ હોય અને કદાચ વહી ગઈ હોય તો કહી ન શકાય. એમ કહેતા જીભ કેમ ઉપડે બાપ? મારી જીભ એટલું કહેતા અટકી જાય કારણ કે જેનો આત્મા એક હતો ખોયા અલગ આવો જેનો પ્રેમ
મેળાગરી કોઈ દી એવું કરે નહીં. હવાનો પહોર થાય છે. સાયર નીર અને રાજા સજણ મેળાગરીને ગોતવા હાલી નીકળે છે. જ્યાં સોદાગરનો ઉતારો પડ્યો તો ના જાય તો ના તો નમળા. નક્કી થયું કે આ સોદાગર લઈ અને યોગ્ય છે. રાજા સજણ ઘોર જંગલમાં તપાસ કરે એ જઈ મેળા કરી મળે નહીં. રે રે મારી દુખિયાનો ભાગ્યો રાજા સજણ અને સાયર ને નીરબે દીકરા નદી કિનારે આવીને ઉભા રહ્યા. એ નદી કિનારે આવે નદી કિનારે આવી અને ઉભા રહ્યા. હે નાવિક ને કહે હે ભાઈ મારે હામા કાંઠે જાવું. નાવિક કે હે ભાઈ હું તમને લઈ જાઉં પણ એ કાર્ય 3 માણસ નહીં આવે કારણ કે મારી નાવિક નાવ ન હાલે. ભલે ભાઈ એમ કહેવાય પેલો નાનાને લઈ જાય. નીરને હામા કાંઠે મૂકવા જાય એ મૂકી ન આવે. જ્યાં સાયર ને લેવા આવે અધવજ આવતા નાવ ડૂબે છે. પાણીના પૂરમાં તણાય સમય મોડો આવે તારે કોઈને છોડે નહીં. એ સમય મોડો આવ્યો પણ નીર હામા કાંઠે ઉભો ઉભો હાથ પાડે છે. મારા બંધવા એ મારા પિતાજી મારા બંધે મારી. એમ કહેવાય ખેતરવા બે ખેતરવા જાતા નીર પણ નીકળે છે. કોઈ મસિયારાએ કાઢ્યો સાયરને અને નીર હામા કાંઠે ઉભો છે. રાજા સંજણને 7-8 ગૌ માથે કાઢી નાખે છે. એમ થયું દુઃખનો ડુંગર ડોલવા માંડે એ જ ઉપર જાપ નીચે ધરતી. એના ઉપર અમારો કવિ સરસ લખે છે. ક્યાં સજણ ક્યાં મેળા ગરી રે ક્યાં સજણ ક્યાં મેળા ગરી એ ક્યાં સાયર ને નીર પણ થોડે થોડે બપજું પણ રે રે યા તો ભોગવે આપ શરીર. રાજા સજણ આગળ એક જ્યાં 100 ગૌ માથે નીકળેલા. શંકરનું મંદિર ના જઈ પૂજારી તરીકે રહી ગયા. રાજા કે હવે જે થાય હાથું જે મારી માં કરી હાથું. આયા સાયર અને નીર બેયને મસિયારા ભેગા કરે. સાયર અને નીરા બે ભાઈ ભેગા રહ્યા. એ પણ શનિ દેવથી સહન થયું નહીં રે. વિજોગ પડવા લખેલા એમ કહેવાય છે વાત કરતા વાર લાગે સમય ઘણો વયો ગયો. સાયર ને નીર બે ભાઈ ગુજરાન કરે છે અઘોર જંગલમાં. એક દિવસનો ટેમ આવ્યો. મોટો ભાઈ સાયર શહેરમાં જ્યો લાકડા વેકવા નીરને સરપ ડસે નીરને સરપ ડસ્યો વાય મારો દીકો એમ કહેવાય છે બે ભાઈ ખુશીથી જીવન ગુજારો કરતા હતા. સાયર ને નીર વાત કરે દુઃખમાં દુઃખનો ડુંગર ડોલવા મજો
બીજા ગામમાંથી આવે રી રી પોતાના ભાઈની લાશ પડેલી રી રી લીલી સમય આખું થઈ ગયેલી અરે અમારા બેજવા મન દગો દીધો રી રી મારા માવતર જીયા એ મારા માવતર જીયા મારો બેજવો હાલી ગયો રી મારાથી સેટા મુપાડ્યું એમ કહેવાય છે શાયદ પોતાના ભાઈની લાશને બાળવા માટે જંગલમાં લાકડા લેવા જાય છે માળીયો ગોરવનમાં હાલા રે માળીયો ગોરવનમાં હાલા રે માળીયો ગોરવનમાં આવ્યા રે માળીયો ગોરવનમાં આવ્યા માએ ફૂડો તે કંડિયો લીધો રે માએ વાદળનો વે લીધો રે માએ ફૂડો તે કંડિયો લીધો રે માએ વાદળનો વેહ લીધો મારે જગદંબા માયા રે મારે જગદંબા માયા રે મારે જગદંબા માયા રે મારે જગદંબા માયા મારે જગદંબા માયા રે મારે જગદંબા માયા રે મારે જગદંબા માયા રે મારે જગદંબા માએ ફૂડો તે કંડિયો લીધો રે માએ ફૂડો તે કંડિયો લીધો રે માએ ફૂડો તે કંડિયો લીધો રે માએ ફૂડો તે કંડિયો લીધો માએ રણમાં રખો પાકીધા રે માએ રણમાં રખો પાકીધા રે માએ રણમાં રખો પાકીધા રે માએ રણમાં રખો પાકીધા માએ નિર્ણય સજીવન કીધો રે માએ નિર્ણય સજીવન કીધો રે માએ નિર્ણય સજીવન કીધો રે માએ નિર્ણય સજીવન કીધો માએ નિર્ણય સજીવન કીધો રે માએ નિર્ણય સજીવન કીધો રે માએ નિર્ણય સજીવન કીધો રે માએ નિર્ણય સજીવન કીધો મારો ધીંગો તે ધાણી આયો રે મારો ધીંગો તે ધાણી આયો રે મારો ધીંગો તે ધાણી આવ્યો રે મારો ધીંગો તે ધાણી આવ્યો મારો ધીંગો તે ધાણી આયો રે મારો ધીંગો તે ધાણી આયો મારો ધીંગો તે ધાણી આવ્યો રે મારો ધીંગો તે ધાણી આવ્યો માને વસતી છે બહુ વાલી રે માને વસતી છે બહુ વાલી મને વસતી છે બહુ વાલી રે મને વસતી છે બહુ વાલી માને વસતી છે બહુ વાલી રે માને વસતી છે બહુ વાલી મને વસતી છે બહુ વાલી રે મને વસતી છે બહુ વાલી
જપો જગદંબા તણું જન કરશે પાપનો નાશ પણ કર જોડી મોહન કહે અરે રે તમે રાખો દ્રઢ વિશ્વાસ મારો કળનો દીવો ગામમાંથી ખાવાનું લાવી આમ જાય આવે પોતાનો બંધવો હોડ તાણી ગુજેલો એમ કહેવાય છે નીરની કંકુ રોખી કાયા અઘોર જંગલમાં મા બાપ પણ નમળે પોતાનો ભાઈ નમળે અઘોર જંગલમાં સરપ બેસેલો લીલી સમાખ્યું થઈ જતી શાયર ના માથે આભ તૂટી પડ્યો એ દુઃખ નું જાડવું કે મારા બંધવા મન દગો દીધો એ મારા બંધવા મન દગો દીધો શાયર પોતાના ભાઈને બાળવા માટે કારણ કે બીજું તો કોઈ હતું નહીં જંગલમાં લાકડા લેવા જાય છે મારી માં જગદંબાલે વિચાર થયો એ દુઃખ ના સમયે ધર્મ ને આવવું પડે માથે કુડો કંડિયો મૂકી એ વાદળ નો વેહ લીધો માતાએ વીરને જેવો જીવન બનાવે માતાજી નીરને હજીવન બનાવ્યો માતા આમ જ્યાં જોવે તો આ તો જગદંબા વાજીના વેહમાં માતાજી નીર આમ ભાળે હે માં તમે કોણ હે બેટા તું કોઈ ચિંતા કરીશ નહીં આટલી જ્યાં વાત થાય નીર જ્યાં આગળ પાછળ જેવો ઓહો જીતવા મારા ભાઈ મારા માવતર વ્યાઈ ગયા મારો ભય વ્યાઈ ગયો હવે મારે કેમ કરવું એમ કરી નીર હાલી નીકળે નીર આખે રોગ વ્યો જાય લાકડાનો ભારો લઈ શાયર આવે એ શાયર આવે શાયર વિચાર કરે અઘોર જંગલમાં હે જીતવા કદાચ મારા ભાઈની લાશને કોઈ જનાવર લઈ ગયા છે આટલો પડોશના કરી અને શાયર હાલી નીકળે શાયર જેવો કાળા રધન કરે એ મારા માવતર જીજા મારા બંધવે મને દગો જીતો વાય વાય મારી માં જગદંબા તારી દીજા વાય મારો દુખિયાનો ભાગ્યો બન્યું એવું સમય વળવાની તૈયારી થઈ શનિદેવનો પણ સમય પૂરો થવા આવે છે બાજુના શહેરમાં જાય રાજવા જીજુ હતું બાજુના શહેરમાં જાય રાજા પણ મરી ગયેલા હોય છે
12 દી થઈ ગયેલા પૂરા અને બધી પ્રજા વિચાર કરે જીતવા આમાં રાજ તિલક કોને કરવું. એવા સમયની માલપા શાયર રાજ દરબારમાં જાય છે. બધી પ્રજાએ નિર્ણય લીધો કે આપણે એવું કરો, આપણો હાથી છે, કદાચ જેને વરમાળા પહેરાવે એને આપણે આ રાજ સુપ્રત કરવું. મારો ધીંગો ધણી શાયર જેવો સભામાં બેઠેલો હાથને વસી મારી માં જગદંબા હાથને વસી જાય તે શાયર ને વરમાળા પહેરાવે શાયર ને રાજ મળે. જેવો સમય આવે છે ઈશ્વરને માતાને વાર નથી લાગતી. સમય સમયનું કામ કરે સમય સમય બળવાન એ નહીં પુરુષ બળવાન પણ કાબે અર્જુન ને લૂટ્યા વોહી ધનુષ જોઈ બાણ આયા શાયરને રાજ મળ્યું. શાયરને પણ રાજમાં ફાવે નહીં, પ્રજા હિલોલ કિલોલ પણ નિર્ણયથી હાલી નીકળેલો અઘોર જંગલમાં રખડતો રખડતો જાય છે. પણ સોદાગરે ઘણું સમજાવે સોદાગર મેળા કરીને એ સોદાગર મેળા કરીને સમજાવે. મેળાગરી બોલે હે સોદાગર, મારે 6 મહિનાના વ્રત છે, ત્યાં સુધી મારાથી કોઈ વસ્તુ બને નહીં. સોદાગર કે ભલે કાલ 100 મહિના વ્યા જાય, કારણ કે આ તો મહાસતી જોગમાયાનો અવતાર હતો જેના શરીરે ડાઘ પડવા દીધેલો નહીં. મારી જોગમાયા ને જીને શક્તિ આપી સોદાગરનો કટાર લઈ અને સોદાગરને મારી નાખે. મેળાગીરી નાથી ભાગી છૂટે એ લાખા વણજારાની પોઠું આવે. લાખા વણજારાની પોઠું હતી ના જઈ મેળાગીરી વીરે હે મારા બંધવા મારા વીર, હું એક દુઃખની છું. લાખો વણજારો કે હે બેન, પોતાની બેન માની, કારણ કે આ તો ધર્મની વાત હતી. સમય સારો આવવાની તૈયારી થઈ. જ્યારે સમય મળો હોય ત્યારે એ પોતાના દુશ્મન થાય. સારો સમય આવે ત્યારે દુશ્મન વાલા બની જાજ. લાખા વણજારા એ વાત કરી મારી બેન, એ મારી બેન હે બેન, બાપ હા તમારું છે બેન. લાખો વણજારો માયા ધનનો કોઈ તૂટો ન મળે. મેળાગીરીને 1-2 દી રાખે. લાખા વણજારીને જે ગાય હતી એ મરી ગઈ. મેળાગીરીને ખબર પડી જાય ઓહો જીતવા કદાચ મારા ભયનું નાશ થઈ જાય છે, કારણ કે શનિદેવનો એવો નિયમ છે કે જેને રાખે એનું પૈમાલ કરી નાખે. લાખા વણજારાને વાત કરે એ મારા બિંદવારી તારે મારો સમય મોળો મને રજા આપને મારા બેટવા મને રજા આપને. લાખા વણજારાને પણ માં વસી ગઈ. અરે મારી બેન, મને બધી ખબર છે બાપ, પણ મારું એવું નિયમ છે. જુઓ પહેલાના માણસો કેવા સત્યા પુરુષ. આ મારો માલ ધન છે, એમાં એક કાન ન રહે ને તોય મારી બેનને હું ન કહું બેન તમે જાઓ. પોતાની અસતરીને વાત કરે એ મારી બેનને ખબર પડવી જોવી નહીં. મારી બોનને દુઃખ પડે નહીં, મારી બેનને આવી રીતે જીવન ગુજારો કરે છે. એમ કહેવાય છે રખડતો રખડતો નીર આવે છે. જ્યાં પૂછુમાં આમ જોવે અડધા ખેતરવાથી
એને 10-10 12 વર્ષ વ્યાઈ ગયેલા મીટી ગયેલા પણ પોતાની જનેતાને તો ઓળખે ને. માતાને આમ જોયું, ઓહો જીતવા નીલને અવળી સંખ્યા થઈ, મારી માં અમારું પૂરું ન કરી શક્યા અને આનાથી આ કષ્ટી સહન ન થાય એટલે લાખા વણઝારા હારી હારી રહી છે. નીરજ જેવો આવે પોતાની માને જોવે પણ નીલને ખબર નથી કે શું બાબસ્તા બની છે. આગળ કાલતા લાખો વણજારો જેવો ભાળે માં દીકરાની જ્યાં 2-4 આંખોના મેળા થયા. ઓહો જીતવા આ તો મારો દીકરો નીર છે. નીરને સંખ્યા થઈ પોતાની માં સમજાવે છે, હે બેટા આ તો મારો માળી જાયો વીર છે અને આ તો આપણે પૂજા પાત્ર છે. બેટા ખોટી સંખ્યા કરીશ નહીં. નીરને લાખા વણઝારાએ સમજાવ્યું. પણ જીવન ગુજારો કરે એ જીવન ગુજારો કરે પણ સાયર રાજ ભોગવે બન્યું એવું સાયરની રાજધાનીમાં લાખા વણજારાનો માલ એ લાખા વણજારાનો માલ બધો મરી ગયો જેવી સજણ મેળાગરીની દશા હતી એવી લાખા વણઝારાની દશા થઈ. પોતાની અસદરી પાસે રૂડી પાસે એક ખાલી વીંટી પોતાના ભાણેજને કે, હે ભાઈ હવે આપણા પાસે કંઈ નથી બેટા, ભાણિયા આ શહેરમાં જઈ અને આ વીંટીનું જે કંઈ આવે એ લાવવી અને આપણે જીવન પસારો કરવી કે શહેરમાં જાય છે. પણ સાયર વાત કરે એ પોતાની પ્રજાને જેવી વાત કરે સાયરને રાજ મળેલું પણ સાયરને હારું લાગે નહીં. એ પોતાના મા બાપ ન મળે મારો દેવો નહીં. સાહેબનો હુકમ થયો કારણ કે આ તો અહીંયાના રાજા હતા કે જાઓ ચંદન નગરીની અને રાજા સંજણ મેળાગરીની અને સાયરને નીરની જે વાત કરે એને અડધું રાજ અને અડધું પાટ આપવામાં આવશે કે એવો ઢોલ જેવો ટીપાયરી એ ઢોલ ટીપાવા મંડે નિરયા વાત સાંભળી જાય એ નીરને ખબર પડે નીર હોનીના ના ગયો નાની એવી ઉંમર હોનીને સંખ્યા ઊભી થઈ. ઓહો આવું છોકરું અને આના પાસે આવી વસ્તુ ક્યાંથી કે નીરને પણ ના બંધીવાન બનાવે છે. પણ મેળાગરી પણ નીરની ગોતવા આવે છે શહેરમાં તો આવો ઢોલ ટીપાય છે. પણ સજણ રાજા એ સજણ રાજા યા કેવી દીના બને એમ કહેવાય છે એક ગામમાં 3 તો ભેગા થયા, નીર, સાયર અને મેળાગરી. શંકરના મંદિરે પૂજા તરીકે પૂજારી રાજા સજણ પૂજા કરે સાધુના વેશમાં રાજા પૂજા કરે છે પણ આ તો કંકુ રોકી કાયા હતી. પૂજારી તરીકે એક બાઈ રાજા સજણને કે, હે બાપુ ગમે એમ કરી મહારાજ તમે મારા હારે સંબંધ કરો. રાજા સજણ કે, ઓહો જીતવા થઈ ભારે. રાજા સજણ કે, આ મારી કાયા પડી જાય તો એ વાતની મારાથી હા નહીં પડે. બાએ ગામમાં જઈ રાજાને ખોટી રીતે આફતમાં નાખ્યા. રાજા સજણને નાથી કાઢી મૂકે એ સાયર ની રાજધાની માં આવે સાથી હમાણું દાઢું વેચી જલું રાજાને ચાર ભેગા થાય વાત કરતા વાર લાગે
રાજાનો હુકમ થયો પરજા હુકમ વળેલી રાજાનો હુકમ થયો, હે પ્રજા, હે વસ્તી, આમાં કોઈ એવું માણસ હોય અને એ વાતનો ઢોલ ટીપાયો તો આ તો બધી ખબર હતી. ચંદન નગરીની અને રાજા ચંદન મેળાગરી શાયર ને નીરની કોઈ વાત કરે એને અડધું રાત ને અડધું પાઠ આપવામાં આવશે. રાજા સજણ ઉભા થયા. હે દરબાર, તમે કહેતા હોય તો મને ખબર છે એટલી હું વાત કરું કે કારણ કે આ તો સજણ રાજા હતા. સાંભળો મારા રાજા, સાંભળો મારી વાર્તા, સાંભળો ચંદન નગરીમાં સજણ રાજા રાજ કરતા કેવા જીયું રાજ હતું જગદંબાના ભગત હતા રી. જગદંબા માની પૂજા કરી માતાએ શાયર નીર બે દીકરા આપ્યા. શાયર નીર બે દીકરા આપ્યા એ મારા રાજા. શાયર ને નીર બે દીકરા આપ્યા પણ માતા એનું વરદાન હતું. 12 વર્ષની ઉંમર થઈ, મોળો સમય આવવાનો તૈયારી થઈ. રાજા સજણ મેળાગરી રાણી શાયર ને નીર મોળો સમય આવ્યો, બીજા રાજાની સડી થઈ એટલે રાજા સજણ પોતાના 2 દીકરા અને મેળાગરી રાણીને લઈ અઘોર જંગલમાં ગુપ્ત રસ્તો ગોતી અને વ્યા રાખે છે. શાયર વિચાર કરે, એ શાયર વિચાર કરે વાત હાસી આવે કારણ કે આમાં તો ઈ ભેગા હતા. હે દરબાર, પછી બન્યું શું? શાયર ની નાના શાયર અને નીર બે નાના દીકરા અઘોર જંગલમાં રાજા સજણ લાકડાનો ભારા વેકવા જાય અને રાણી પણ લાકડાનો ભારા વેકવા જાય. હે રાજા, એમાં બન્યું એવું, એક દિવસ મેળાગરી રાણી વેકવા ગઈ પણ એ ગમે તે થયું, પાછા આવ્યા ને એટલે રાજા સજણ અને શાયર ને નીર મેળાગરીને ગોતવા ગયા. નીરને જેવો વાણ માં બેહાડી નદી ના પૂર આવે નીરને હામા કાંઠે મૂકી અને રાજા સજણ જ્યાં શાયર ને લેવા જાય છે, શાયર અને રાજા સજણ અધોવશ આવે છે. નદીના પૂરમાં રાજા સજણ અને શાયર તણી જાય છે. પછી સજણ રાજા શંકરના મંદિરમાં પૂજારી તરીકે હોય છે. આટલી મને ખબર છે. હે રાજા, પછી શાયર અને નીર મેળાગરી રાણીનું શું થયું ઈ મને ખબર નથી. બધી વાત શાયર સાંભળે છે. ઓહો જીતવા, આ નક્કી મારો બાપ હોવા જોઈએ કે અને નક્કી રાજા સજણ હોવા જોઈએ, બીજા કોઈ હોય નહીં. હે મહારાજ, તમે બેહો, તમારી વાત બહુ સાચી છે. એટલી વાત કરતા મેળાગરી ઊભી થઈ એ સાંભળો મારા રાજા મારી વાર્તા, મારા દુઃખની કહાની સાંભળો એ મારા રાજા. ઈદ મેળાગરી રાણી લાકડા વેકવા જઈ. એમાં સોદાગરની બુદ્ધિ બગડી. સોદાગર મેળાગરી ઉપર મોહિત બની ગયો. અરે મારા રાજા હે રાજા, સોદાગરની નિમિત્ત બદલી અને રાજા પણ શાયર અને નીર એ રાજા કેવાય અઘોર જંગલમાં મૂક્યા તારી. સોદાગર મેળાગરીને લઈ જાય પણ એટલું ખરું, મેળાગરીને શરીરે ડાઘ પીડ્યો નથી. હે રાજા, માતા જગદંબાએ શક્તિ આપી મેળાગરીને. સોદાગરનું ખૂન કરી મેળાગરી હાલી આવે.
હાલતા હાલતા લાખા વણજારાની કોઠુમાં મેળાગરી રહેતી. લાખા વણજારોનું પણ બધું નાશ થઈ ગયું. પણ લાખો વણજારો પોતાનો માડી જાયો ભાઈ હોય એ કરતા વિશેષ મેળાગરીને હાથવે. હે રાજા, બન્યું એવું સાંભળો મારા રાજા, લાખા વણજારાની પોઠમાં મેળાગરી આવી. હે દરબાર, આટલી મને ખબર છે. મારો ધીંગો ધણી શાયર ને ખબર પડી ગઈ. શાયર ને ખબર પડી ગઈ. શાયરને જીતવા એવું થયું કદાચ મારી માં હોય એવું લાગે છે. કારણ કે આ કહાનીની બીજાને ખબર હોય નહીં. એટલી વાત કરે છે. રાજાએ વાત કરી, મેળાગરીએ વાત કરી. નિરપોતાની કહાનીની વાત કરે. હા બોલો મારા રાજા, મારી વાત મારો ભાઈ શાયર, એ શાયર લાકડાનો ભારો વેકવા ગયો તો. શાયર લાકડાનો ભારો વેચવા ગયો હોય છે. એટલામાં નાગ આવી અને નીરને કરડે છે. પણ હે દરબાર, બન્યું એવું માતાની કૃપા થઈ. માતાજી આવી અને નીરનું ઝેર ઉતારી લીધું. નીરને હજીવન બનાવે. નિરજીવન બનાવી હાલી નીકળે. નીરને હજીવન બનાવી અને માતાજી અલોપ થઈ ગયા. હે દરબાર, પછી નીર લાખા વણજારાની કોઠીમાં આવે છે. ના પોતાની માં મળે રી, એ મેળા કરી ના દર્શન થયા. અરે મારા રાજા રી. હે દરબાર, આટલી મને ખબર છે. શાયર એ રાજા વાત કરે. હા બોલો મારી વસતી. અમારા દુઃખની કહાની હું બોલું. અરે મારી પરદારી. હે મારી પ્રજા, તમે ગણો ન ગણો, આ મારા મા બાપ છે કે છે. સાંભળો અમારા બંધવા, સાંભળે મારી વાત તારી. હે મારા ભાઈ નીર, બાપ તને નાક દસ્યો તો મારી કોઈ કારી ફાવીને મેં ઘણા રધન કર્યા. પણ હે ભાઈ, તારી કાયાને અગ્નિદાહ દેવા માટે હું લાકડા લેવા ગયો તા તું ના નતો. મને એવી સંખ્યા જઈ કે કદાચ કોઈ જંગલમાં મારા ભાઈની લાશને લઈ ગઈ. બન્યું એવું ઈશ્વરને વાત રાખી. રખડતો રખડતો આ ગામની અંદર આવ્યો. આ ગામનો રાજા પણ મરી ગયા હતા. 12 દી પૂરા થતા હતા. વાહે કોઈ વસ્તી હતી નહીં. મારી માં જગદંબાએ મને રાજ અપાયું. મારા દુઃખની કહાની સાંભળો મારી વસતી. હે બાપુ, હે માં, હે ભાઈ, આ મારી દુઃખની કહાની છે. અને એ હાથને લઈ અને વરમાળા મને રૂપી અને મને આ રાત સુપ્રત કર્યું કે છે. સમય આવવાની તૈયારી થઈ. મોળો સમય જીઓ રી. ચંદ્રન રાજાની નગરીમાં જે રાજા રાજ કરતા હતા બધી ખબર પડી ગઈ. ચંદ્રન રાજાને તો રાજ મળ્યું છે કે, અને હવે એ રાજ મોટું છે. કદાચ સડી કરશે તો એનું રાજ પાછું લઈ જશે. તો હે જીતવા, કદાચ આપણે આગળ હાલી અને એમનું રાજ આપણે સુપ્રત કરી દેવી. જોવો સમય કેવી પડતી ખાઈ જાય છે.
મારી માં જગદંબાની દિયા થાય રાજના માણસો ચવાયા વેરી સંજણ રાજાને પોતાની રાજ પાસું આપે છે. હે દરબાર, તમારું રાજ પાસું લઈ લો. કે રાજ પાસું આપવાની વાત કરી લાખા વણજારાને કે હે મારા ભાઈ લાખા વણજારા, મેળાગીરી રાણી વાત કરી બધી હકીકતની. લાખા વણજારાને રાજ સુપરત કરી એ લાખા વણજારાને રાજ સુપરત કરી સાયરા નિરા મેળાગીરી રાણી પોતાની રાજધાની માં આવે નગરી માં આવે એ પ્રજા જેવી ફૂલડે વધાવે મારા રાજા 12 વર્ષ 15 વર્ષની ઝડું થઈ ગયેલી. મારો ધીંગો ધણી આયો મારો ધણી આયો અભિલગલાલ ઉડે હા કરું પતા હા રાજ માવે સાઈ આંગણે આંગણે તોરણ બધાય રે મારા રાજા એમ કહેવાય છે રાજા સંજણ મેળાગીરી રાણી સાહેબ ને નીર અને પ્રજા પાછું રાજધારી હોતી દીધી અને રાજ મળ્યું પાછું. આનંદ આનંદ વર્તી રહ્યો છે. શેર મારી રે રે આ તો કંચન વર્ષાય ને મારી તારા રાજમાં હવે લીલા લહેર છે મારી તારા રાજમાં હવે લીલા લહેર છે મારી તારા રાજમાં હવે લીલા લહેર છે હવે લીલા લહેર આ તો મીઠી માની મેર છે હવે લીલા લહેર આ તો મીઠી માની મેર છે મારી તારા રાજમાં હવે લીલા લહેર છે મારી તારા રાજમાં હવે લીલા લહેર છે મારી તારા આંગણે નિરધનિયા આવતા મારી તારા આંગણે નિરધન આવતા મારી તારા આંગણે નિરધન આવતા નિરધન ને ધન આપો મોરી માવડી નિરધનિયા ને ધન આપો મોરી માવડી મારી તારા રાજમાં હવે લીલા લહેર છે મારી તારા રાજમાં હવે લીલા લહેર છે મારી તારા આંગણે વાજિયા રે આવતા મારી તારા આંગણે વાજિયા રે આવતા મારી નાદવારે વાજિયા રે આવતા મારી નાદવારે વાજિયા રે આવતા એ વાજિયાને પુત્ર આપો મોરી માવડી વાજિયાને પુત્ર આપો મોરી માવડી